નમસ્તે, ચિકિત્સાસ કિચનમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ઢોસા બેટર બનાવીશું. તમે જોઈ શકો છો કે આ ઢોસા બેટરમાં કેટલો સરસ મજાનો આથો આવેલ છે. જેટલો સરસ આથો આવે તેટલા સારા ઢોસા બને છે. તો આજે હું તમને આ રેસીપી બતાવીશ, અને રેસીપી જો તમને પસંદ આવે તો મારા વિડીયોને લાઇક, કોમેન્ટ અને શેર કરો, અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ પણ ના ભૂલો. તો ચલો જલ્દીથી જોઈએ ઢોસા બેટર બનાવવાની રેસીપી. તો અહીંયા મેં એક કટોરી અડદની દાળ લીધી છે. તો આ જ કટોરીના માપથી આપણે ચોખા લેવાના છે. તો એક કટોરી અડદની દાળની સામે આપણે 3 કટોરી ચોખા લેવાના છે. આ ખીચડી બનાવવા માટે આપણે જે ચોખા રેગ્યુલર યુઝ કરીએ છીએ તે જ ચોખા છે. તો આ રીતે આપણે કોઈપણ એક કટોરીને સેટ કરીને 1 કટોરી અડદ દાળ અને 3 કટોરી ચોખા લેવાના છે, અને 1/2 કટોરીથી પણ ઓછી ચણા દાળ લેવાની છે. ચણા દાળથી ઢોસામાં ક્રિસ્પીનેસ આવે છે. 1 નાની ચમચી અહીંયા મેં મેથી દાણા લીધા છે. મેથી દાણાથી ઢોસામાં છેદ પડે છે અને ક્રિસ્પીનેસ પણ આવે છે. તો 2 દાળને હું મિક્સ કરીને સરસ રીતે ધોઈ લઈશ, અને ચોખાને પણ હું ધોઈ લઈશ. તો 1 મોટા બાઉલમાં હું 2 દાળને મિક્સ કરી લઈશ. ચણા દાળ અને અડદ દાળ મેં મિક્સ કરી લીધા છે. હવે હું તેમાં પાણી નાખીને તેને 3-4 વાર ધોઈશ. તો 3-4 વાર આપણે તેને સરસ રીતે મસળીને ધોવાનું છે, અને પાણી પણ બદલતા રહેવાનું છે. તો દાળને મેં સરસ રીતે ધોઈ લીધી છે. તમે જોઈ શકો છો તેનું પાણી પણ એકદમ સાફ છે. તો હવે ઢાંકીને 5-6 કલાક સુધી આપણે તેને પલળવા મૂકી દેવાનું છે. તેમાં હું મેથી પણ નાખી દઈશ, તો દાળની સાથે સાથે મેથી પણ સરસ મજાની ફૂલી જાય. તો હવે હું તેને ઢાંકીને 5-6 કલાક સુધી એક સાઈડ મૂકી દઈશ. આ જ રીતે મેં ચોખાને પણ ધોઈ લીધા છે 3-4 વાર, અને તેને પણ ઢાંકીને 5-6 કલાક સુધી આપણે મૂકી રાખવાના છે. પાંચ કલાક પછી આપણે જોઈએ તો ચોખા સરસ મજાના ફૂલી ગયા છે. તો ચોખાનું આ જે પાણી છે તેને આપણે યુઝ નથી કરવાનું, તેને આપણે નીકાળી લેવાનું છે, અને ચોખાની મિક્સર જારમાં આપણે એકદમ બારીક પીસી લેવાના છે. જરૂર મુજબ આપણે પાણી નાખવાનું છે, તે પણ રૂમ ટેમ્પરેચર પ્રમાણેનું જે પાણી હોય તે. ચોખાનું પાણી આપણે ફેંકી દેવાનું છે. વધારે પાણીનો યુઝ નથી કરવાનો, થોડા જ પાણીનો યુઝ કરીને આપણે તેને પીસવાનું છે, અને તે પણ એકદમ બારીક. તો તમે જોઈ શકો છો મેં તેને એકદમ બારીક પીસી લીધું છે. તેમાં ચોખાનો એક પણ દાણો આખો આવતો નથી. તો બસ આ જ રીતે હું બધા જ ચોખાને, મીન્સ કે ચોખાને હું પીસી લઈશ, અને એક વાસણમાં તેને હું આ રીતે નીકાળી લઈશ. તો બધા જ ચોખા મેં સરસ રીતે પીસી લીધા છે. આ જ રીતે આપણે દાળને પણ પીસી લેવાની છે. દાળ પણ સરસ મજાની ચઢી ગઈ છે, અને દાળનું પાણી પણ આપણે યુઝ નથી કરવાનું, તેને ફેંકી દેવાનું છે. તો મિક્સર જારમાં તેને પણ એકદમ બારીક પીસી લેવાની છે. દાળનો એક પણ કણ મોટો ના રહે તે રીતે આપણે તેને પીસવાની છે, અને પાણી આપણે જરૂર મુજબ નાખવાનું છે, અને તે પણ રૂમ ટેમ્પરેચર પ્રમાણેનું. તો દાળ પણ સરસ મજાની પીસાઈ ગઈ છે, તમે જોઈ શકો છો. તો આને પણ આપણે જે બર્તન હતું વાસણ તેમાં નીકાળી લઈશું. ચોખાની અને દાળને આપણે પીસી લીધું છે સરસ મજાનું, અને 2ને એક વાસણમાં આપણે મિક્સ કરી લીધું છે. તમે જોઈ શકો છો કે કેટલું સરસ મજાનું પીસાઈ ગયું છે. હવે હું તેને સરસ રીતે મિક્સ કરી લઈશ. દાળ અને ચોખાને આપણે આ રીતે મિક્સ કરી લઈશું. 2 પેસ્ટ એક જ ડાયરેક્શનમાં આ રીતે આપણે તેને ફેંટી લેવાનું છે.
आ रीते एक डायरेक्शन में तेने मिक्स करवाथी तेमा एर भळे छे अने खमीर जल्दी थी आवी जाए छे। आ तो बहुत सरस मजानो आवी जाए छे। तो सरस मजानुं आ मिक्स थई गयुं छे। तो हवे हूँ तेने ढाँकीने एक रात सुधी मूकी दईश। ગરમીની સિઝનમાં 5-6 કલાકમાં સરસ મજાનો આથો આવી જાય છે, પણ આને હું એક રાત સુધી મૂકી રાખવાની છું। ઢોસાના ખીરાને એકદમ થીક જ રાખવાનું છે, જાડું જ રાખવાનું છે। જો તમે પતલું કરી દેશો તો ખમીર આવવામાં પ્રોબ્લેમ થાય છે, ક્યારેક ખમીર આવતું પણ નથી। તો એક નાઇટ પછી આપણે જોઈશું તો આપણા ઢોસા બેટરમાં સરસ મજાનું ખમીર આવી ગયું હશે। તમે જોઈ શકો છો કે કેટલું સરસ મજાનું ખમીર આવી ગયું છે। જ્યારે પણ તમે બેટરને તૈયાર કરો ત્યારે તે એકદમ થીક હોવું જોઈએ, તો તેમાં ખમીર બહુ ઝડપથી આવી જાય છે। જો તમે પહેલેથી જ બેટરને પતલું કરી દેશો તો ખમીર આવવામાં થોડો પ્રોબ્લેમ થાય છે। તો હું સરસ રીતે તેને હલાવી લઈશ અને બીજા વાસણમાં થોડું બેટર આ રીતે નીકાળી દઈશ। ક્યારે પણ એકસાથે બધા જ બેટરનો યુઝ કરીને ઢોસા નથી બનાવવાના હોતા, ક્યારેક ખીરું આ રીતે બચી બી જતું હોય છે, તો તેને આપણે સ્ટોર પણ કરી શકીએ છીએ, બીજા દિવસે તેનો રીયુઝ પણ કરી શકીએ છીએ। તો સ્વાદ પ્રમાણે હું તેમાં મીઠું નાખી દઈશ। જરૂર પ્રમાણે આપણે એક નાના વાસણમાં આ રીતે ખીરું લેવાનું છે અને જરૂર પૂરતું જ લેવાનું છે, એમાં મીઠું નાખવાનું છે અને મિક્સ કરવાનું છે। એકસાથે બધું જ ખીરું તમે વાપરશો તો તે બીજા દિવસે બગડી જશે। તો તવો સરસ મજાનો ગરમ થઈ ગયો છે અને ત્યારબાદ હું તેમાં થોડા પાણીના આ રીતે ડ્રોપ્સ નાખી રહી છું અને પેપર નેપકિનથી અથવા તો કિચન ટોયલથી તેને આ રીતે આપણે સરસ રીતે લૂછી લેવાનું છે। તવાને આપણે આ રીતે તૈયાર કરવાનો છે ઢોસા બનાવવા માટે। હવે હું તેમાં ઓઇલના થોડા ડ્રોપ્સ નાખીશ, તેને પણ તમે કિચન ટોવેલ કે પેપર નેપકિનથી સરસ રીતે આ રીતે લૂછી લો। તો હવે આપણો તવો એકદમ તૈયાર છે। તો ઢોસા બેટરને આપણે એક વખત વાપરતા પહેલાં ફરીથી હલાવવાનું છે અને હલાવીને તેને આ રીતે તવાની વચ્ચોવચ્ચ જ નાખવાનું છે। ચમચાને ધીરે ધીરે વચ્ચેથી ગોળ શેપ આ રીતે આપતા જવાનું અને ઉપરની દિશામાં તેને રાઉન્ડ શેપ આપણે આપવાનો છે। તમે જોઈ શકો છો કે કેટલો સરસ મજાનો ઢોસો તૈયાર થઈ રહ્યો છે, એકદમ પતલો અને છેદ પણ અત્યારથી જોવા મળી રહ્યા છે। જ્યાં સુધી આખા તવા પર સ્પ્રેડ ના થઈ જાય બેટર, ત્યાં સુધી આપણે ચમચાને ઉઠાવવાનું નથી। જો તમે ચમચાને ઉઠાવશો તો ઢોસો ચીપકી જશે ચમચા ઉપર ને તવા ઉપર। હવે હું તેમાં અડધી ચમચી જેટલું તેલ સ્પ્રેડ કરી રહી છું, તમે જોઈ શકો છો ખૂબ જ ઓછું તેલ જોઈએ છે આમાં। તો ઢોસો આપણો નીચેથી સરસ મજાનો એકદમ ગોલ્ડન કલરનો થઈ ગયો છે, તો તેને હું આ રીતે સર્વ કરીશ। બીજો ઢોસો પણ આપણે આ જ રીતે તૈયાર કરવાનો છે। તમે જોઈ શકો છો કે જ્યાં સુધી પૂરેપૂરો ઢોસો એકદમ તવામાં સ્પ્રેડ નથી થતો ત્યાં સુધી હું ચમચો નથી ઉઠાવતી। તો ફ્રેન્ડ્સ, તમને મારી ઢોસા બનાવવાની રેસીપી અને ઢોસા બેટર બનાવવાની રેસીપી કેવી લાગી? જો તમને પસંદ આવે તો મારા વિડીયોને લાઇક, કોમેન્ટ અને શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ પણ ના ભૂલો। તો ચલો મળીએ ફરી નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો।